નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી આ ચેનલ સીપી એજ્યુકેશનમાં. તો આજે આપણે વાત કરવાના છીએ ધોરણ 10 પછી શું. સામાન્ય રીતે આપણે જે ધોરણ 10 પછી છે તે ત્રણ પ્રવાહને આપણે ધ્યાનમાં લેતા હોઈએ છીએ: સાયન્સ, આર્ટ્સ અને કોમર્સ. તો હવે આજે જે ધોરણ 10નું રિઝલ્ટ છે તેના વિશેની માહિતી આપને પ્રાપ્ત થઈ જ ગઈ હશે. જો ન થઈ હોય તો આપને જણાવી દઉં. આજે થઈ 8 જૂન, કાલે 9 જૂન સવારે 8 વાગે, મે બી 8 કે 9 વાગે આપ આપનું રિઝલ્ટ GSEB.org પરથી જોઈ શકો છો. તો સૌ પ્રથમ તો આપ સૌને બેસ્ટ ઓફ લક, ધોરણ 10ના સ્ટુડન્ટોને, કે આપનું રિઝલ્ટ સારામાં સારું આવે, બેસ્ટ આવે અને આપે જે મહેનત કરી છે સંપૂર્ણ વર્ષ તે આપણી ફળે અને આપ જે 11મા ધોરણની અંદર જે પણ પ્રવાહની અંદર કે જે પણ આપણે કોર્સની અંદર એડમિશન લો તેમાં તમે સફળ થાઓ તેવી અત્યારથી જ હાર્દિક શુભેચ્છાઓ. તો હવે આપણે વાત કરીએ કે ધોરણ 10 પછી સામાન્ય રીતે આપણે વિજ્ઞાન પ્રવાહ લેતા હોઈએ છીએ કે જેને વધારે માર્ક્સ આવ્યા હોય તે વિજ્ઞાન પ્રવાહ કન્સિડર કરતા હોઈએ છીએ. એટલે કે પહેલી આપણે પ્રાયોરિટી વિજ્ઞાન પ્રવાહને રાખીએ છીએ કે જો આપણે વધારે સારા માર્ક્સ હોય તો આપણે વિજ્ઞાન પ્રવાહ લઈએ, એવું આપણે મનમાં વિચારતા હોઈએ છીએ. પરંતુ આપણે એક વસ્તુનો ખ્યાલ રાખવો જોઈએ એ ટાઈમે કે ધોરણ 10 પછીનું જે અગત્યનું જે વર્ષ છે ધોરણ 11, તે ખૂબ જ એક આપણું જે સચોટપણે આપણું જે પગલું હોવું જોઈએ કે જેથી આપણને ભવિષ્યની અંદર કોઈ તકલીફ ન પડે, આપણને કોઈ જ રીતનો પસ્તાવો ન થાય કે આપણે શા માટે આ પ્રવાહ કે આ કોર્સને પસંદ કર્યો. તો સર્વપ્રથમ આપણે તો સ્વમૂલ્યાંકનની જરૂર હોય છે કે આપણે જે ધોરણ 10ની અંદર જે આપણે અભ્યાસ કર્યો, અભ્યાસની અંદર આપણે કયા વિષયની અંદર આપણને રસ હતો, તેમાં આપણને કેટલું આવડ્યું, આપણે તેમાંથી કેટલું મેળવ્યું, એટલે કે રિઝલ્ટ બાદ તમે તેના માર્ક્સ કેટલા તમારે આવ્યા, તે બધું આપને એક એનાલિસિસ કરવાનું રહે છે અને તેથી તમે જાતે જ નક્કી કરી શકો કે આપને કઈ ફિલ્ડમાં જવાનું છે. એવું ન હોય કે ઓલ ઓવર રિઝલ્ટ આપનું જો બનતું હોય સારું તો આપ વિજ્ઞાન પ્રવાહ લઈ લો, અથવા આપ કોમર્સ લઈ લો, અથવા આપ આર્ટ્સ લઈ લો જો થોડું નીચું હોય તો. પરંતુ જો આપનો કોઈ એક વિષયની અંદર રસ વધારે હોય, જેમ કે આપનો રસ વિજ્ઞાન અને ટેકનોલોજીમાં અને ગણિતમાં વધારે જોવા મળે છે, પરંતુ તમારે તે વિષયની અંદર મહેનત ખૂબ જ કરી હોવા છતાં તમારા માર્ક્સ રિઝલ્ટની અંદર ઓછા આવ્યા છે અને બીજા જે સબ્જેક્ટો છે તેના માર્ક્સ વધારે આવ્યા છે, કારણ કે તે થોડા તમને એ ટાઈમે જે તમે વાંચેલું હતું તે જ પૂછાયું હતું અને વિજ્ઞાનમાં અને ગણિતમાં એવું થયું ન હતું. તો એ પરથી તમે એ ડિસિઝન ન લઈ શકો કે તમારે આર્ટ્સ અથવા કોમર્સ લેવું છે કારણ કે મારે આ સબ્જેક્ટના માર્ક્સ ઓછા છે. પરંતુ અહીંયા આપણે એક પર્ટિક્યુલરલી આપણે કોઈ પણ પ્રવાહ નક્કી કરતાં પહેલાં આપણે સંપૂર્ણપણે એનાલિટિક્સ કરી લેવું જોઈએ કે આપણને કયો વિષય વધારે ફાવે છે, આપણે કયો વિષય સરળતાથી સમજી શકીએ છીએ અને આપણે પરીક્ષામાં તે વિષયને સરળતાથી ઉતારી શકીએ છીએ. એટલે કે આપણે જે વિજ્ઞાન પ્રવાહ લેવાનું જો વિચારતા હોઈએ તો આપણને એટલો તો સંપૂર્ણપણે ખ્યાલ હોવો જોઈએ કે વિજ્ઞાન પ્રવાહની અંદર આપણે આગળ શું કરીશું અને આપણને વિજ્ઞાન અને જે આપણે બાયોલોજી જો રાખવાનું તો બાયોલોજી, મેથ્સ રાખવાનું તો મેથ્સ. જેમ કે વિજ્ઞાન પ્રવાહની અંદર 2 ભાગ પડે કે આપ મેથ્સ પણ રાખી શકો અને બાયોલોજી પણ રાખી શકો. આ બંને ઓપ્શન્સમાં હોય છે અને કેમિસ્ટ્રી અને ફિઝિક્સ બંને કમ્પલસરી સબ્જેક્ટ હોય છે. તો આપ એ વસ્તુનું ધ્યાન રાખજો કે આપને ફિઝિક્સ, કેમિસ્ટ્રી, મેથ્સ એટલે કે આ ત્રણેય વિષયોની અંદર તમારી સંપૂર્ણ નિપુણતા હોવી જોઈએ, એટલે કે તમને રસ હોવો જોઈએ. તમે ધોરણ 10નો જે આપણે અભ્યાસ કર્યો તે સંપૂર્ણ રીતે એક બેઝિક પાયો છે. જો તમારો બેઝિક પાયો કમ્પ્લીટ હશે તો તમને ધોરણ 11ની અંદર ફાવટ આવી જશે અને તમે સારા માર્ક્સ મેળવી શકશો. પરંતુ જો અહીંયા તમે એવું નહીં કરો, એટલે કે જો તમને બીજા જ વિષયોની અંદર રસ વધારે હોય તેમ છતાં તમે કોઈના કહેવાથી અથવા કોઈના ફોર્સથી તમે વિજ્ઞાન પ્રવાહને જો રાખી લેશો તો તમને આગળ જતાં ખૂબ જ તકલીફ પડશે. એટલે કે જે ડિસિઝન લેવું તે સેલ્ફ, એટલે કે જાતે જ નિર્ણય કરવો કે તમને કયો વિષય ફાવે છે અને કઈ આગળ લાઈન છે, એટલે કે તમે કઈ સબ્જેક્ટની અંદર માસ્ટરી ધરાવો છો અને તમે સક્સેસફુલ કઈ રીતે બની શકશો તે જ વિષયની અંદર. તો હવે વાત કરીએ કે ધોરણ 10 પછી સામાન્ય રીતે મોટાભાગના જે વિદ્યાર્થીઓ છે તે ધોરણ 11ની અંદર જતા હોય છે, એટલે કે આગળ જ પ્રવેશ મેળવી લેતા હોય છે ધોરણ 11ની અંદર. પરંતુ એવું નથી. અહીંયા એ સિવાયના પણ કેટલાક અન્ય જે ડિગ્રીઓ રહેલી છે અથવા તો જે કોર્સ રહેલા છે, જેમ કે ડિપ્લોમા. તો હવે અહીંયા ડિપ્લોમાની વાત કરીએ તો આપ ડિપ્લોમા કર્યા બાદ પણ આપ મેથ્સથી અથવા તો
આપણે જેમ કહીએ કે ડિગ્રી એન્જિનિયરિંગ આપણે કરી શકીએ છીએ, એટલે કે આપણે જો ડિપ્લોમા કર્યો હોય તો તેના બાદ આપણે માસ્ટર ડિગ્રી તરીકે એન્જિનિયરિંગ આપણે કરી શકીએ છીએ, ડિગ્રી એન્જિનિયરિંગ કરી શકીએ છીએ. તો હવે વાત કરીએ આપણે કે ડિપ્લોમાની અંદર બેઝિકલી ઘણા બધા જ કોર્સો રહેલા હોય છે, જેમ કે ઓટોમોબાઈલ, આઈટીને લગતા એટલે કે ઇન્ફોર્મેશન ટેકનોલોજીને લગતા, આર્ટ્સ ટીચિંગ વગેરે વગેરે ઘણા બધા અલગ અલગ કોર્સો રહેલા હોય છે. તે આપ જે પર્ટિક્યુલર યુનિવર્સિટી કે પર્ટિક્યુલર જે પણ કોલેજમાં જવાના હોવ તેના વિશેની માહિતી મેળવી લેવી કે ત્યાં કયા કયા કોર્સ અવેલેબલ છે. આપ ગૂગલ કરી શકો છો, કોઈ ફ્રેન્ડને પૂછી શકો છો જે ડિપ્લોમાની અંદર હોય, અથવા ભવિષ્યની અંદર કયા પ્રકારની માંગ રહેવાની છે ડિપ્લોમાને લગતી તેના વિશેનો આપ જો માહિતી મેળવવા માંગતા હોય તો કોઈ જે ફિલ્ડની અંદર નોકરી કરે છે અથવા તે ફિલ્ડનો થોડો ઘણો જાણકાર છે તેના જોડેથી આપ માહિતી લઈ શકો છો કે આગળના ભવિષ્યની અંદર અને હાલમાં શું સ્કોપ રહેલા છે. તો ડિપ્લોમા આપ એ રીતે પસંદ કરી શકો છો. ત્યારબાદ આવે છે આઈટીઆઈ, એટલે કે થોડું આપણને નબળું પરિણામ મળે અને આપ ઈચ્છતા હો કે મારે ટૂંક જ સમયની અંદર કોઈ નાનો અમથો એવો કોર્સ કરીને મારે પોતાની જાતે જ કંઈક કરવું છે, અથવા તો આપણે કોઈક ગવર્મેન્ટની આશાએ જઈએ કે કોઈ ગવર્મેન્ટની અંદર આપણને જોબ મળી જાય આઈટીઆઈની સર્ટી થ્રુ, તો એ પણ થઈ શકે છે. તો આપ આઈટીઆઈની અંદર ફિટર વગેરેના કોર્સ પણ કરી શકો છો. ત્યાં પણ ઘણા બધા કોર્સ અવેલેબલ હોય છે. તો આઈ થિંક દરેક જિલ્લાની અંદર આઈટીઆઈ તો આપને અવેલેબલ મળશે જ મળશે. તો આપ સિમ્પલી ગૂગલ કરી શકો છો કે આઈટીઆઈની અંદર કયા કયા કોર્સો રહેલા છે, તો આપ તમામ કોર્સ વિશેની માહિતી મેળવી શકો છો. તો બેઝિકલી આપણે અહીંયા તો આ વિડીયોની અંદર તો એક જ સ્ટેપની વાત કરવાના છીએ. આગળનું સ્ટેપ શું એ તમે વિચારી લેજો કે તમારે આગળ હવે શું કરવું. તો આઈટીઆઈ ધારો કે તમારે પસંદ કર્યું હોય તો તેની અંદર વિવિધ કોર્સો રહેલા હોય છે. તો તેમાંથી તમારે લગતો એટલે કે તમને જેમાં ઇન્ટરેસ્ટ છે તે કોર્સ તમે પસંદ કરજો, અને જેથી તમે આઈટીઆઈ સંપૂર્ણ રીતે પૂર્ણ કર્યા બાદ પણ તમે તમારો જે કોર્સ છે તેના સર્ટી થ્રુ અને તમારી મહેનત થ્રુ પણ તમે આગળ વધી શકો. હવે વાત કરીએ ફાઇન આર્ટ્સ ડિપ્લોમા કોર્સ. તો આ બધા અહીંયા કોર્સો રહેલા હોય છે ડિપ્લોમાના. તેમજ કૃષિ યુનિવર્સિટીના પણ કોર્સો હોય છે, જેમ કે દાંતીવાડા આપણે જે કૃષિ યુનિવર્સિટી છે જૂનાગઢની અંદર છે, એમ વિવિધ જે કૃષિ યુનિવર્સિટીઓ જે ગુજરાતમાં રહેલી છે તેની અંદર વિવિધ પ્રકારના ધોરણ 10 પછીના કોર્સ રહેલા હોય છે. તો આ તમામ કોર્સો છે એ આપ તેની અંદર એપ્લાય કરી શકો છો, અને મેરિટ બેઝ અંદર એન્ટ્રી હોય છે. તો આપ ત્યાંથી આપ તે કોર્સો કરી શકો છો. હવે આપણે જે મેઇન વાત કરવાના છીએ તે ધોરણ 10 પછી ધોરણ 11, એટલે કે મોટાભાગના વિદ્યાર્થીઓનો આ વિષય હોય છે કે ધોરણ 11માં કયો પ્રવાહ પસંદ કરવો. સૌથી વધારે પેરેન્ટ્સને એટલે કે જે વાલીઓ હોય છે તેમને અને સ્ટુડન્ટ બંનેને એક જ પ્રકારની મુશ્કેલી અનુભવાતી હોય છે કે ધોરણ 10 પછી 11ની અંદર કયો પ્રવાહ અમારું બાળક લેશે તો તે ભવિષ્યની અંદર સારી એવી પોસ્ટ કે સારું એવું નામ કમાઈ શકશે. તો એના વિશે આપણે વાત કરી જ શરૂઆતમાં જ, પરંતુ ફરીથી એકવાર જણાવી દઉં કે વિજ્ઞાન પ્રવાહ જે આપણે હોય છે, તો વિજ્ઞાન પ્રવાહની અંદર 2 પાર્ટ રહેલા હોય છે, એક મેથ્સ અને એક બાયોલોજી. તો મેથ્સની અંદર એક ગણિત વિષય કમ્પલસરી હોય છે, અને જે બી ગ્રુપ જો આપણે લો તો બાયોલોજી કમ્પલસરી હોય છે, એટલે કે કેમિસ્ટ્રી અને ફિઝિક્સ તે બંનેમાં કોમન વિષય રહેલા હોય છે. એટલે કે તમે એ ગ્રુપ લો કે બી ગ્રુપ લો, ભૌતિક વિજ્ઞાન અને રસાયણ વિજ્ઞાન, કેમિસ્ટ્રી અને ફિઝિક્સ બંનેમાં તો આવવાના જ છે. પરંતુ અહીંયા જો તમે એ ગ્રુપ લેશો તો મેથ્સ આવશે, બી ગ્રુપ લેશો તો બાયોલોજી આવશે. હવે અહીંયા સિમ્પલી જો મેથ્સ તમે લીધું હોય તો આગળનું સ્ટેપ તો તમને ખ્યાલ જ હશે કે એન્જિનિયરિંગ, બીએચસી વગેરે ઘણા બધા અંદર આપણે એમ મેથ્સ કર્યા પછી ધોરણ 12 પછી પણ આપણે ઘણું બધું આગળ કરી શકીએ છીએ. તો ધોરણ 12 પછી શું એનો પણ એક પર્ટિક્યુલર વિડીયો આ ચેનલ પર અવેલેબલ થઈ જ જશે ટૂંક સમયમાં. તો બાયોલોજી એટલે કે જીવવિજ્ઞાન. તો જીવવિજ્ઞાનની અંદર બેઝિકલી આપને ખબર જ હશે કે ડૉક્ટર, BHMS, BAMS, MBBS, નર્સિંગ આ બધા કોર્સો બાયોલોજીની અંદર મોટાભાગે કરતા હોય છે. BHC વગેરે પણ બાયોલોજી કોર્સ કર્યા પછી આપણે બાયોલોજી પ્રવાહ પસંદ કર્યા પછી પણ આપણે કરી શકીએ છીએ બાયોલોજી એટલે કે જીવ વિજ્ઞાન. તો ધોરણ 11 પછી વિજ્ઞાન પ્રવાહ, અને ત્યારબાદ સામાન્ય પ્રવાહ એટલે કે સામાન્ય પ્રવાહની અંદર આર્ટ્સ અને કોમર્સ બંનેનો સમાવેશ થાય છે. જો તમારો રસ હોય થોડુંક ગાણિતિક પ્રક્રિયાઓમાં, થોડા દાખલા ગણવામાં, તો તમે ગાણિતિક પ્રક્રિયા એટલે કે કોમર્સની અંદર અકાઉન્ટ સબ્જેક્ટની અંદર થોડું ટફ આવે છે. બાકી બીજું બધું તો થોડું ઇઝી જ આવે છે. તો
આ કોમર્સ કર્યા પછી BCom CA વગેરેની પણ તમે તૈયારીઓ કરી શકો છો. ત્યારબાદ સામાન્ય પ્રવાહની અંદર આર્ટ્સની અંદર BA અને તમે માસ્ટર ડિગ્રી કરવા માટે MA કરી શકો છો. એ સિવાય પણ B.Ed વગેરે પણ તમે આ જે તમામ 11 પછીના જે કોર્સો છે તેની અંદર કરી શકો છો. તો આજના વિડીયો માટે બસ આટલું જ. વિડીયો જોવા માટે ધન્યવાદ. થેન્ક્સ ફોર વોચિંગ.